अस्सलामुअलैकुम वरहमतुल्लाहि वबरकातुह। विद्यार्थी मित्रों, ધોરણ 5 અબ વિષય ગુજરાતી। અત્યારે આવતીકાલે આપ સૌને શાળામાંથી પ્રશ્નપત્રો આપવાના છે અને એ પ્રશ્નપત્રો સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્ર તરીકે જ ગણવામાં આવશે અને એનું પરિણામ તમારા વાર્ષિક પરિણામને અનુસંધાને તૈયાર કરવામાં આવશે। તો આપ સૌને મેસેજ દ્વારા આ વસ્તુની જાણ તો કરી દેવામાં આવેલી છે, બરાબર છે। તો હવે તમને ખબર જ છે કે આપણે દર વર્ષે પરીક્ષાના સમય પહેલા પ્રશ્નના પરિરૂપને સમજાવીએ છીએ અને કઈ રીતે પ્રશ્નપત્ર લખવું એની સમજણ આપીએ છીએ। સંજોગોને આધીન અત્યારે આ વિડીયો દ્વારા તમને પ્રશ્નપત્રનું પરિરૂપ સમજાઈ રહ્યો છું, જે ધોરણ 5 અબ બંને વર્ગોને ઉપયોગી થઈ પડશે। હવે જો આપણું પ્રશ્નપત્ર છે 40 માર્ક્સનું। ધોરણ 1 થી 4માં તમે પ્રશ્નપત્રમાં જવાબો લખતા આવ્યા છો। અત્યારે પણ તમારે ધોરણ 5માં પણ પ્રશ્નપત્રના જવાબો પ્રશ્નપત્રમાં જ લખવાના છે। સારા, સુંદર, સ્વચ્છ અક્ષરે લખવાના છે, બરાબર છે। પ્રશ્ન 1 છે, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને સામે આપેલા ખાનામાં તેના જવાબો લખો। હવે તમને પ્રશ્ન આપવામાં આવેલો છે, પ્રશ્નપત્ર છે અને પ્રશ્નની સામે ખાનામાં તમારે એનો જવાબ લખવાનો નથી, પરંતુ જવાબ કયો છે? અ છે, બ છે, ક છે, ડ છે। દાખલા તરીકે તમને એમ કહેવામાં આવે કે ગુજરાતની રાજધાની કઈ છે? જવાબમાં નીચે લખેલું હોય સુરત, અ સુરત, બ ગાંધીનગર, ક અમદાવાદ। તો હવે જવાબમાં શું આવશે? બ ગાંધીનગર। તો ગાંધીનગર લખવાનું નથી, ફક્ત બ કરી દેવાનો છે એનો સાચો જવાબ। આ એક તમને ઉદાહરણ આપ્યું। આ પ્રમાણે એટલે સાચા વિકલ્પનો જવાબ જે છે એનો જે મૂળાક્ષર છે ક્રમનો, તે તમારે લખી દેવાનો છે। પ્રશ્ન 2 છે, જુઓ, એક વાક્યમાં જવાબ લખો। એક વાક્યમાં જવાબ લખવાનો છે, એના માટે તમને 2 લીટી પ્રશ્નપત્રમાં આપવામાં જ આવેલી હશે। તમારે તે પ્રશ્નપત્રની અંદર જે 2 લીટી જવાબ આપવાનો છે તે જ લખવાનો છે। કદાચ તમારો પ્રશ્ન લાંબો હોય અને ન આવી રહે તો પ્રશ્નપત્રના અંદર જે લાઈન છે એ લાઈનને જરાક લંબાવી દેશો તો તમારો જવાબ આવી જશે। એ જ પ્રમાણે પ્રશ્ન 3 છે, પ્રશ્ન 1નો 3 ક। કમાં શું છે? 2-3 વાક્યમાં જવાબ લખો। 2-3 વાક્યમાં જવાબ લખવાનો છે એટલે જવાબ વિસ્તારથી લાંબા જવાબ લખવાના છે। અને એ લાંબા જવાબ લખવા માટે સૌ પ્રથમ તો તમારે ધ્યાન એ રાખવાનું છે કે પ્રશ્ન શું છે તે સમજવાનો છે। ઘણીવાર વિદ્યાર્થીઓ શું કરે છે, પ્રશ્નનો વાંચી લે છે અને પછી પાઠની આખી જે કહાની છે, આખી જે કથા છે તે જવાબમાં લખી નાખે છે। એમ નથી કહ્યું, ફક્ત જે માગેલું છે તે જ તમારે લખવાનું છે। ઘણીવાર વિદ્યાર્થીઓ પોતાની સમજમાં જે આવ્યું તે લખી દે છે અને પછી કહે છે કે સાહેબ સવાલનો જવાબ નથી આવી રહેતો। એમ નહીં, જેટલું માગેલું છે 2 થી 3 વાક્યોમાં અને જે મુદ્દા પર તમારી પાસે જવાબ માંગ્યો છે તે જ મુદ્દો લખવાનો રહેશે। તમને એમ કહેવામાં આવે કે 15મી ઓગસ્ટના અંદર શાળામાં શું કાર્યક્રમ થાય છે, તો શું કાર્યક્રમ થાય છે શાળાનો અંદર તે જ લખવાનું હોય છે। પછી કે 15મી ઓગસ્ટમાં એમ કે આવ થાય છે, આ થાય છે, શહેરોમાં આમ થાય છે, ગામડાઓમાં આમ થાય છે અને આ માટે 15મી ઓગસ્ટ ઉજવવામાં આવશે। નહીં, શાળામાં શું કાર્યક્રમ થાય છે તે જ પૂછેલું છે તો તેટલું જ લખવાનું હોય। એટલે એ પ્રમાણનો જવાબ તમારે આખો લખવાનો છે, માગ્યું હોય તે જ લખવાનું છે। આ પ્રશ્ન 1નો ક થયો। એમાં તમને 3 પ્રશ્નો કે 4 પ્રશ્નો આપવામાં આવે અને તેમાંથી 2 લખવાના કે 3 લખવાના કહેવામાં આવશે। 4 માર્ક્સના રહેશે એ પ્રશ્નો। ત્યાર પછી છે, નીચેના વાક્યો કોણ બોલે છે
તે લખો. એ અહીંયા લખવાનું છે. નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. હવે એમાં કોણ બોલે છે તે આખું વિધાન તમારે ફરી લખવાની જરૂર નથી. ફક્ત તમારે બોલનાર વ્યક્તિનું નામ જ લખી દેવાનું છે. હવે આવીએ આપણે પ્રશ્ન 2. એમાં પણ આપણે પ્રશ્ન 1માં આગળ જોઈ ગયા એ પ્રમાણે સાચા વિકલ્પનો જે ક્રમ તમને ક્રમ આપેલો હોય 1 2 3 4 તો તે અથવા તો તમને મૂળાક્ષર આપેલો હોય કે અ બ ક ડ જ છ જે આપેલો હોય તે મૂળાક્ષરનો જ ખાનામાં જવાબ લખી દેવાનો છે. અને પ્રશ્ન 2 નો બ નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એ પણ મેં તમને આગળ સમજાવ્યું તેમ કે એક એક વાક્યના અંદર જવાબ ફક્ત લખવાના છે. વધારાનું લાંબુ લખી અને પછી એમ સપ્લિમેન્ટરીના અંદર જવાબ વહીના અંદર ચેક કરી અને ગંડું કરશો નહીં. પ્રશ્ન 2 નો ક કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હવે કૌંસના અંદરથી શબ્દો પસંદ કરવાના છે. એટલે ખાલી જગ્યા તમને આપેલી હશે એની સામે કૌંસના અંદર એના 2 કે 3 કે 4 જવાબો આપેલા જ હશે. એ જવાબમાંથી સાચો જવાબ જે છે તે ફક્ત ખાલી જગ્યામાં લખવાનો છે. આ એક એટલું ધ્યાન રાખજો કે સાચો જવાબ ખાલી જગ્યામાં લખવાનો છે. અને સાથે સાથે શું કરવાનું છે, કૌંસના અંદર જે જવાબો આપેલા છે 1 2 3 4 એ જવાબોમાંથી જે સાચો જવાબ છે તેની નીચે લીટી પણ દોરવાની છે. સમજમાં આવ્યું? જવાબ તો ખાલી જગ્યામાં લખવાનો જ છે, પરંતુ કૌંસમાં આપેલા જે જવાબો છે તેમાંથી સાચા જવાબ સામે પણ તમારે નીચે પણ એની લીટી કરવાની છે. અને કાવ્ય પંક્તિ પૂરી કરો. કાવ્ય પંક્તિ પૂરી કરો એટલે કોઈ પણ કવિતા તમને પૂછવામાં આવેલી હશે અથવા તો કવિતાના અંદરથી કોઈ પણ 3 લાઈન કે 4 લાઈન પૂછવામાં આવેલી હશે. એ કવિતાની પહેલી લાઈનના 2 શબ્દો અને જ્યાં સુધી કવિતા લખવાની છે ત્યાં સુધીના તેના છેલ્લા 2 શબ્દો તમને આપવામાં આવેલા છે. તો એ બેની વચ્ચેનો જે કવિતાની પંક્તિઓ જે છે એ કવિતાની પંક્તિઓ તમારે પૂરી કરવાની છે. એમાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે તમને કવિતા અહીંયાથી પૂછવામાં આવેલી છે, આ 3 લાઈન લખવાની છે, તો અહીંયા 2 શબ્દો તમને આપી દેવામાં આવે છે. દાખલા તરીકે સુંદર સુંદર, તો આટલું આપેલું હોય સુંદર સુંદર, અને સુંદર સુંદર આ લખેલું છે. અહીંયા આપેલું છે કે એથી વધુ સુંદર, એથી, બરાબર છે. તો આટલેથી અહીંયા સુધીનો જે વચ્ચેના જે શબ્દો છે તે તમારે લખવાના છે. હવે એક લીટીના અંદર એક જ લીટી આવે. હવે કવિતાની બીજી આ લીટી અહીંયા ન આવી જાય કે આ લીટી અહીંયા ન આવી જાય, આ પ્રમાણે આખી સળંગ લખી દેવાનું નથી. પંક્તિ પ્રમાણે તમારે લખવાનું છે. આ કવિતામાં ખાસ ધ્યાન રાખજો. 3 માર્ક્સની 2 માર્ક્સની કવિતા છે. હવે આગળ આપણે જોઈએ તેમ કે જોડકા છે. પ્રશ્ન 2 નો ઈ જોડકા. હવે જોડકાના અંદર તમને જોડકા અ આપેલા હશે, વચ્ચે ખાલી જગ્યા હશે અને બ ના અંદર એના જવાબો આપેલા હશે. 2 જોડકા કે 3 જોડકા આપેલા હોય અને સામે એના 3 કે 4 જવાબો આપેલા હોય, તો એમાંથી સાચો જવાબ શું એને વચ્ચે જે ખાલી જગ્યા છે તેમાં જવાબ લખવાનો છે. એમાં શું છે, દાખલા તરીકે આ અ, અહીંયા બ, અહીંયા 1 જોડકું આપેલું છે, અહીંયા 2 આપેલા છે, બરાબર છે. હવે એના આ અહીંયા લખેલું છે, હવે અહીંયા ખાલી જગ્યા છે, તો અહીંયા એના જે જવાબો આપેલા છે 1 2 ને 3, તો આ જવાબોમાંથી સાચો જવાબ, માન લો કે આ જોડકાનો સાચો જવાબ શું છે, તો 3 લખવાનું નથી. 3 લખવાનું નથી, પણ એ જવાબમાં અહીંયા શું લખેલું છે તે અહીંયા આખું વિધાન લખવાનું છે. સમજ પડી? તમે ક્રમ લખી દેશો તો એ પ્રમાણે લખવાથી માર્ક્સ મળશે નહીં. આખો જવાબ અહીંયા જે 3 ની સામે શું જવાબ આવેલો છે, દાખલા તરીકે અહીંયા પૂછ્યું છે કે ભાઈ ભારતની રાજધાની, તો કે ભાઈ ભારતની રાજધાની કઈ છે? ભારતની રાજધાની. હવે અહીંયા જવાબમાં આપેલું છે બીજા નંબર પર છે કે ભાઈ દિલ્હી, તો તમે અહીંયા 2 લખી દો આ પ્રમાણે, તો એ તમારો જવાબ સાચો રહેશે નહીં. જવાબ ભલે સાચો છે પણ એ પ્રમાણે માર્ક્સ મળશે નહીં. આખું તમારે શબ્દો લખવો પડશે કે ભાઈ દિલ્હી, આ પ્રમાણે તમારે લખવું પડશે. એટલે વિધાનના અંદર, જોડકાના અંદર આટલું ધ્યાન રાખજો, બરાબર છે. હવે આવ્યા આપણે પાછળ ત્રીજો પ્રશ્ન. ત્રીજા પ્રશ્નના અંદર છે માગ્યા મુજબ લખવાનું. માગ્યા મુજબ એટલે તમને અલગ અલગ સૂચના મળેલી જ હશે. એ સૂચના પ્રમાણે કે ભાઈ કૌંસમાં આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. સમાનાર્થી શબ્દો એટલે આપણે 3જા ધોરણમાં અને 4થા ધોરણમાં જોઈ ગયા હતા. ત્યાં શબ્દ એક એવો આવતો હતો કે ભાઈ નીચેના શબ્દોના સરખા અર્થવાળા શબ્દો લખો. ત્યાં એવી સૂચના આવતી હતી.
બરાબર છે. અહીંયા તમને સૂચના આપેલી છે સમાનાર્થી શબ્દ. સમાનાર્થી એટલે કે સમાન અર્થવાળા, સરખા અર્થવાળા શબ્દો લખવાના છે. ઘણીવાર વિદ્યાર્થીઓ છે કે સાહેબ આવું તો ભણાવ્યું જ નથી, સાહેબ આવું તો આવ્યું જ નથી. પરંતુ આ તમને સમજાવી દઉં કે આપણે ત્રીજા ધોરણમાં અને ચોથા ધોરણના અંદર આપણી સ્વાધ્યાય પોથીના અંદર આવતું હતું કે નીચેના શબ્દોના સરખા અર્થવાળા શબ્દો લખો. દાખલા તરીકે તમને પૂછવામાં આવેલું આપણે ત્રીજા ધોરણમાં જ કે ભાઈ પાણી, તો પાણીના જેવો સરખા અર્થવાળો બીજો શબ્દ એટલે કે જળ. બરાબર છે. આકાશ એટલે કે આકાશનો બીજો સરખા અર્થવાળો શબ્દ ગગન. આપણે એવું ત્રીજા ચોથા ધોરણમાં આપણે શીખી ગયા. અહીંયા તમને શબ્દ પૂછવામાં સૂચના આપવામાં આવી છે સમાન અર્થવાળા, તો એ પણ સેમ જ છે, પરંતુ અહીંયા તમે જરાક ઉપલા ધોરણમાં આવ્યા એટલે શબ્દ જરાક ઊંચો વાપરેલો છે, સમાન અર્થવાળો શબ્દ વાપરેલો છે. તો એ પ્રમાણના શબ્દોનો તમારો ઉપયોગ કરવાનો. દાખલા તરીકે તમને પૂછવામાં આવે કે ભાઈ આગ, તો એનો સમાનાર્થી શબ્દ અગ્નિ લખી શકાય ને એ પ્રમાણે. બરાબર છે. હવે પ્રશ્ન 3 ખ, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. વિરોધાર્થી શબ્દો અહીંયા તમને સૂચના આપવામાં આવેલી હોય ગમે તે બે, પરંતુ એક વસ્તુ ધ્યાન રાખજો, એ સૂચના તરફ તમારે ધ્યાન આપવાનું નથી. તમને ભલે સૂચના આપવામાં આવેલી હોય કે ગમે તે બે ગમે તે ત્રણ, પરંતુ આપણને પેપરના અંદર જે આપેલું છે તે બધું જ લખી નાખવાનું. ભલે 3 શબ્દોમાંથી 2 શબ્દો વિરોધાર્થી લખવાના કહેલા છે, બરાબર છે, પરંતુ આપણે 3 જ લખી દેવાના છે. એક શબ્દ તમને પૂછવામાં આવેલો છે કે ભાઈ દિવસ, તો એનો વિરોધાર્થી શબ્દ રાત. બરાબર છે. એક શબ્દ બીજો પૂછવામાં આવેલો છે કે ઊંચું, એનો વિરોધાર્થી શબ્દ નીચું. ત્રીજો શબ્દ આપણને એવું થઈ ગયું ભાઈ 2 માગેલા છે તો 2 જ લખી દઈએ, ત્રીજો આપણને આવડે છે પણ આપણે નથી લખવો, નહીં, આપણે 3 જ લખી નાખવાના છે. ત્રીજો શબ્દ આપણને આપવામાં આવેલો છે કે લાંબુ, એટલે કે ભાઈ ટૂંકું, એ 3 જ લખી નાખવાના છે. આવડતો હોય કે ના આવડે, ન આવડે તો પણ આપણે પ્રયત્ન કરવાનો, એને જાણવાનો પ્રયત્ન કરી અને શોધીને લખવાનો. પછી છે પ્રશ્ન 3 ગ, નીચેના શબ્દોની જોડણી સુધારો. જોડણી સુધારવાની છે. તમને પ્રશ્નપત્રના અંદર ખોટી જોડણી આપેલી જ હશે, એ ખોટી જોડણીને એને એમ જ રહેવા દઈને એની સામે તમારે સાચી જોડણી, એની સામે જે ખાલી જગ્યા આપેલી હશે એ ખાલી જગ્યાના અંદર સાચી જોડણી તમારે સુધારીને લખવાની છે. પ્રશ્ન ગ, નીચેના શબ્દ સમૂહો માટે એક એક શબ્દ લખો. નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ. હવે એક એક શબ્દ લખવાનો છે, એટલે દાખલા તરીકે આકાશમાંથી પડતું પાણી. હવે આકાશમાંથી પડતું પાણી ક્યારે પડે તેને આપણે શું કહીએ છીએ? વરસાદ. આકાશમાંથી પડતું પાણી, એટલે તેને એક જ શબ્દમાં કહેવું હોય તો શું કહીએ? વરસાદ. એટલે કે આકાશમાંથી પડતું પાણી. કેટલા શબ્દો થઈ ગયા? 3 થી 4 શબ્દો થઈ ગયા. ભાઈ એને એક જ શબ્દમાં આપણે કહેવું હોય તો આપણે કહીએ છીએ કે ભાઈ વરસાદ. એવા શબ્દો તમારે અહીંયા પ્રશ્નપત્રમાં આપેલા હશે, એ પ્રશ્નપત્રના અંદરથી એ શબ્દો તમારે શોધી અને એના જવાબો અહીંયા ખાલી જગ્યામાં લખવાના રહેશે. રૂઢિપ્રયોગ. રૂઢિપ્રયોગના અંદર ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે ઘણા વિદ્યાર્થીઓ શું કરે છે, રૂઢિપ્રયોગોનો અર્થ આવડે છે તો અર્થ લખી નાખે છે, પરંતુ એનો વાક્ય પ્રયોગ કરતા નથી. અહીંયા બંને પૂછેલું છે, સૂચના તમે ધ્યાનથી વાંચો. રૂઢિપ્રયોગોના અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. તો 2 માર્કનું હોય તો એમાં 1 માર્ક તમારા અર્થનો હોય કે તમે અર્થ આપ્યો છે તેનો, અને બીજો માર્ક હોય છે એ તમારા વાક્ય પ્રયોગનો હોય છે. જો તમે ફક્ત અર્થ લખશો અને અર્થ સાચો છે તો 1 જ માર્ક્સ મળશે. પછી ઘણા વિદ્યાર્થીઓ કે સાહેબ 2 માર્કનું છે ને તમે તો 1 જ આપેલો છે, પણ ત્યાં વાક્ય પ્રયોગ કર્યો નથી. અને વાક્ય પ્રયોગ પણ રૂઢિપ્રયોગને બંધ બેસતો હોય એ પ્રમાણનો વાક્ય પ્રયોગ હશે તો જ પૂરા માર્ક્સ તમને મળી શકે. એટલે વાક્ય પ્રયોગનું પર ધ્યાન રાખવું. પ્રશ્ન 3/6 જુઓ. નો ની નું ના પ્રત્યયથી તમને ખાલી જગ્યા પૂછવામાં આવશે. શાનાથી? નો ની નું ના પ્રત્યયથી ખાલી જગ્યાઓ પૂછવામાં આવશે. તો એ ખાલી જગ્યાઓના અંદર કઈ બંધ બેસતો આવે છે તે ખાલી જગ્યા તમારે લખવાની છે, એનો જવાબ લખવાનો છે. નીચેના શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. પછીનો શું છે, તમને પેપર સ્ટાઇલ મેં મોકલેલી જ છે, તેમાં જોઈ લેજો. નીચેના શબ્દોના અંદર વાક્ય પ્રયોગ કરવાનો કે ભાઈ એક શબ્દ તમામ આપવામાં આવેલો હશે. દાખલા તરીકે હું તમને ઉદાહરણ આપું કે ભાઈ શાળા, આટલો શબ્દ પેપરમાં લખેલો છે કે શાળા, કે ભાઈ મારી શાળાનું મેદાન ખૂબ જ સુંદર ને સ્વચ્છ છે. આ રીતે વાક્ય પ્રયોગ કરી શકાય. આવા શબ્દ તમને આપવામાં આવેલા હશે, એ શબ્દોનો તમારે ઉપયોગ કરીને આખું વાક્ય બનાવવાનું રહેશે.
પછી શબ્દકોશના કક્કાવાળીમાં, હવે શબ્દકોશના કક્કાવાળી તમને ખબર જ છે, આપણે પહેલા તો બીજા ધોરણથી આપણે એ કરતા આવ્યા છે કે ક ખ ગ ગ ચ છ જ જ ટ ઠ ડ ઢ ણ ટ થ ડ ઢ ન પ ફ બ ભ મ ય ર લ વ સ સ સ હ ર અક્ષ ને અગ્ન. જે વિદ્યાર્થીઓનો કક્કો સારો હશે તે આ માર્ક્સ મફતનો લઈ જશે. તો કક્કાવાળી ક્રમ પ્રમાણે આ લખવાનું છે. પ્રશ્ન 4 છેલ્લો પ્રશ્ન, એના અંદર મુદ્દા પરથી વાર્તા લખો. તમને મુદ્દા તો આપેલા જ છે, જુઓ કે તમને મુદ્દા પરીક્ષામાં આપેલા જ હશે કે ભાઈ વિદ્યાર્થી, હવે એ વિદ્યાર્થી વિશે તમારે ભાઈ એક શાળામાં એક છોકરો ભણતો હતો, તે શાળાનો ખૂબ જ હોશિયાર વિદ્યાર્થી હતો. આ પ્રમાણે જે મુદ્દાઓ આપેલા હોય એ મુદ્દાઓના આધારે આપણે ત્રીજા ધોરણના અંદર સસલું અને ઉંદરવાળી વાત, સિંહ અને ઉંદરવાળી વાત શીખી ગયેલા છે. એ વાર્તા કે ભાઈ એક જંગલ, એક સિંહ ઊંઘતો હતો, ઉંદરો તેના શરીર પર દોડતા, આ મુદ્દાઓ આ પ્રમાણે આપેલા હતા. આપણે તેમાં લખીએ છીએ ભાઈ એક જંગલ હતું, એ જંગલમાં એક ઝાડ નીચે એક સિંહ ઊંઘતો હતો. એ સિંહના શરીરના ઉપર ઉંદરો દોડાદોડી કરવા લાગ્યા. અને આ પ્રમાણે મુદ્દા ઉપરથી આપણે જે આખી વાર્તા બનાવેલી હતી એ પ્રમાણે અહીંયા પણ તમને વાર્તાઓ, મુદ્દાઓ આપેલા છે, એ મુદ્દાઓ ઉપરથી તમારે વાર્તા લખવાની રહેશે. અને એ વાર્તાઓ અમે તમને મેસેજથી મોકલેલી જ છે, તમારે તેની તૈયારી કરવાની રહેશે. એ જ પ્રમાણે પ્રશ્ન 4 બ, કોઈ પણ એક વિષય પર નિબંધ લખવાનો આશરે 10 લીટી. હવે નિબંધના અંદર ઘણી વાર શું થાય છે કે તમારો નિબંધ તમે એ પ્રમાણે લખો કે અક્ષર કદાચ તમારા અક્ષર મોટા હોય અથવા તો તમારો નિબંધ લાંબો હોય, તેને કારણે તમને જગ્યા ખૂટે. તો પ્રશ્નપત્રના નીચે લાઈન હોય એ લાઈનને તમારે પેન્સિલ ફૂટપટ્ટીથી લાઈન દોરી દેવાની પેન્સિલથી, અને તેના અંદર લખી લેવાનું, અથવા તો બાજુના ઉપર જે લાઈન હોય એ લાઈનને લંબાવી દેવાની. આ પ્રમાણે તમારો નિબંધ સંપૂર્ણ પૂર્ણ કરવાનો. બીજી એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે અક્ષર એકદમ સ્વચ્છ સુંદર હોવા જોઈએ. અક્ષર સ્વચ્છ અને સુંદર હોવા જોઈએ. ઘણા વિદ્યાર્થીઓ બીજું શું કરે છે કે પેપર લખવાની ઉતાવળના અંદર પ્રશ્નપત્રના અંદર ઉપરની જે માહિતી છે, નામ, ધોરણ, નંબર તમારો, એ બધું લખવાનું છોડી દે છે અને જમા કરાવી દે છે ઘણીવાર. તો એને કારણે શું થાય છે, તમારા માર્ક્સ ઘણીવાર તકલીફમાં તમે જ મુકાઈ જાઓ છો. એટલે નામ, નંબર, ધોરણ, વિષય એ પણ બાબત વ્યવસ્થિત લખજો. અક્ષર પણ સ્વચ્છ અને સુંદર હોવા જોઈએ, મરોડાર અક્ષર હોવા જોઈએ, સામેવાળી વ્યક્તિને સારી રીતે સમજાય વંચાય એ પ્રમાણે હોવા જોઈએ, કે જેને કારણે પૂરા માર્ક્સ આપણને મળી જાય. બરાબર છે? સમજ પડી ગઈ? ઓકે, અલ્લાહ હાફિઝ, બેસ્ટ ઓફ લક. અલ્લાહ તમને સૌને સારી કામયાબી આપે, એ જ દુઆ. અલ્લાહ હાફિઝ.